हेलो फ्रेंड्स, आज આપણે બનાવીશું પંજાબી કઢી। પંજાબી કઢીની રેસીપી લઈને આવી છું। તો ચાલો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ। જેના માટે એક બાઉલમાં 250 ગ્રામ દહીં લીધું છે। એની સામે 100 ગ્રામ ચણાનો લોટ, બંનેને સારી રીતે મિક્સ કરી લઈશું। હવે તેમાં 2 કપ પાણી ઉમેરીશું। અને બધું વલોવી લઈશું। આ રીતે કઢીનું મિશ્રણ તૈયાર કરીશું। હવે 2 નંગ મરચાં, 6 થી 7 કળી લસણ અને 1 નાનો ટુકડો આદુનો પીસી લઈશું અને એક પેસ્ટ તૈયાર કરીશું। એક કઢાઈમાં ઘી ગરમ કરવા માટે મૂકીશું। એની અંદર જીરું તતળે એટલે તેમાં ખડા મસાલા, જેમાં તજ, લવિંગ અને મરી ઉમેર્યા છે, મેથી, સૂકું લાલ મરચું, આદુ મરચાં લસણની પેસ્ટ બધું સાતરી લઈશું અને 2 જુલિયન કટ કરેલી ડુંગળી એને પણ સાતરી લઈશું। આ રીતે ડુંગળીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી સાંતળી લઈશું। હવે તેમાં હળદર પાવડર, લાલ મરચું પાવડર અને જે આપણે મિશ્રણ તૈયાર કર્યું હતું એ ઉમેરી લઈશું। હવે બીજું 1 કપ પાણી વધારે ઉમેરી અને કઢીને ઉકળવા માટે મૂકીશું। સ્વાદ પ્રમાણે મીઠું બધું હલાવી લઈશું અને કઢીને મીડિયમ ગેસ પર 20 મિનિટ માટે ઉકાળીશું। આવી રીતે વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે અને 20 મિનિટ માટે ઉકાળવાની છે। તમે જોઈ શકો છો કેટલી સરસ કઢી ઉકળી રહી છે। હવે આપણી કઢી તૈયાર છે। તેમાં આપણે લાસ્ટમાં કોથમીર ઉમેરી દઈશું। હવે એક વઘારિયામાં ઘી ગરમ કરવા માટે મૂક્યું છે। એની અંદર કસૂરી મેથી નાખી અને કઢી ઉપર રેડી દઈશું વઘાર। હવે આપણી આ પંજાબી કઢી તૈયાર થઈ ગઈ છે। હવે આપણે તેને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું અને કસૂરી મેથીથી તેને ગાર્નિશ કરીશું। તો તૈયાર છે પંજાબી કઢી। જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ટેસ્ટ ઓફ વેજી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો।